Hello students, now we discuss the next example. Our next example is find integration over the contour C f of z dz, where function f of z, here our function f of z given f of 4y, f of z is equal to 4y, our function f of z is equal to 4y if with the condition y greater than 0. તો મિત્રો આપણું જે ફંક્શન એફ ઓફ ઝેડ આપેલું છે એ 4y હશે ક્યારે કે જ્યારે વાયની વેલ્યુ ગ્રેટર ધેન 0 હશે ત્યારે. અને મિત્રો આપણું ફંક્શન એફ ઓફ ઝેડ હશે 1 કે જ્યારે આપણે વાયની વેલ્યુ લેસ ધેન 0 હશે. તો મિત્રો આપણને બે ફંક્શન આપેલા છે વિથ ધ કન્ડિશન એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 4y ઇફ વાય ગ્રેટર ધેન 0 એન્ડ ફંક્શન એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1 ઇફ વાય લેસ ધેન 0. એન્ડ our contour C is the part of the curve x is equal to y cube. મિત્રો આપણું જે કંટુર છે એ કેનો પાર્ટ છે? કર્વ x is equal to y cube નો પાર્ટ છે. અને ક્યાંથી ક્યાં સુધીનો મિત્રો પોઈન્ટ છે એના આપણું જે કંટુર છે મિત્રો કહું x is equal to y cube ઉપર એમાં મિત્રો આપણું કંટુર્સની લેન્થ છે z is equal to -1 - i મીન્સ આપણું પોઈન્ટ હશે -1 to -1 to 1 plus i મીન્સ 1 1. તો આ મિત્રો આપણા કંટ્રોલની લેન્થ છે અને કયા કર્વ ઉપર આપણું કંટ્રોલ આવેલું છે x બરાબર y ક્યુબ ઉપર. તો મિત્રો જે રીતે આપણે પેરાબોલામાં કંટ્રોલ્સ જોયું હતું એ જ રીતે આ કર્વ ઉપર કંટ્રોલ આવેલું છે. રેડી? જેમ કે મિત્રો આપણે પોઈન્ટ આપેલા હતા અને આ આપણું એમાં કંટ્રોલ હતું. ધીસ ઇઝ ધ ઓરિજિન ટુ ધીસ પોઈન્ટ 1 1 છે. તો એ જ રીતે મિત્રો આપણને કંટ્રોલ છે આપણો કયા કર્વનો પાર્ટ છે x બરાબર y ક્યુબનો પાર્ટ છે અને કયાંથી કયા સુધીનો પોઈન્ટ છે z ઇઝ ઇક્વલ ટુ -1 to -i ટુ z ઇઝ ઇક્વલ ટુ x પ્લસ z ઇઝ ઇક્વલ ટુ 1 પ્લસ i. તો મિત્રો આપણું જે ફંક્શન આપેલું છે એફ ઓફ ઝેડ એ કયા ફોર્મમાં આપેલું છે? વાયના ફોર્મમાં આપેલું છે. તો ફરજિયાત મિત્રો આપણું જે ફંક્શન છે એને વાય ફોર્મમાં કન્વર્ટ કરવાનું રહેશે. મિત્રો આપણું મેથડ તો સેમ જ છે જે રીતે આપણે આગળ એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરેલ છે ઓન ધ કંટ્રોર ઓન ધ સ્ટ્રેટ લાઇન, કંટ્રોર ઓન ધ સ્ક્વેર. રેડી? તો એ જ રીતે મિત્રો આપણી મેથડ સેમ રહેશે. તો અહીં આપણે મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણા ફંક્શન એફ ઓફ ઝેડને વાય ફોર્મમાં કન્વર્ટ કરવાનું રહેશે. તો વાય ફોર્મમાં મિત્રો આપણે કન્વર્ટ કરવું છે. રેડી? તો એમાં એક્સની વેલ્યુ આપણે રિપ્લેસ કરવાની રહેશે. તો મિત્રો આપણને એક્સ બરાબર આપેલા છે વાય ક્યુબ. રેડી? સી ઇઝ અ પાર્ટ ઓફ ધી કર્વ એક્સ ઇઝ ઇક્વલ ટુ વાય ક્યુબ. સો વી રિપ્લેસ એક્સ ઇઝ ઇક્વલ ટુ વાય ક્યુબ ઇન અવર ફંક્શન. તો એ રીતે મિત્રો ડીએક્સ પણ આપણે રિપ્લેસ કરવા પડશે. તો ડીએક્સ મેળવવા માટે બંને બાજુ ડેરિવેટિવ. સો ડીએક્સ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે મિત્રો 3y² dy. રેડી? સો વેલ્યુ ઓફ ડીએક્સ વી રિપ્લેસ બાય 3y² dy. હવે મિત્રો આપણું જે કંટુર આપેલું છે ઓન ધ કંટુર સી એફ ઓફ ઝેડ dz વી રાઇટ એઝ ધી ઇન્ટિગ્રેશન અવર કંટુર ઇઝ ધી લાઇન જોઇનિંગ ધી પોઈન્ટ -1 to -i to 1 plus i. તો મિત્રો કયા પોઈન્ટ થશે આપણા -1 - i દેટ મીન્સ -1 - 1 એન્ડ 1 plus i દેટ મીન્સ ધી પોઈન્ટ 1 1. તો આ મિત્રો આપણું કંટુર છે. મિત્રો એફ ઓફ ઝેડ આપેલું છે. રેડી? તો એફ ઓફ ઝેડ કેનું ફંક્શન છે એક્સ અને વાયનું. તો અહીં લખાશે એફ ઓફ એક્સ વાય અને ડીઝેડ આપણે લખીએ છીએ એ પ્રમાણે મિત્રો ડીએક્સ પ્લસ આઈ ડીવાય. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે આપણા ફંક્શનને કેવા ફોર્મમાં કન્વર્ટ કરવાનું છે? વાય ફોર્મમાં કન્વર્ટ કરવાનું છે. તો વાયમાં મિત્રો આપણે કન્વર્ટ કરવું છે તો લિમિટ અહીં કેની કન્સિડર કરીશું? વાયની. તો મિત્રો વાયની લિમિટ છે -1 to 1. તો ફાઇનલી મિત્રો આપણું એફ ઓફ એક્સ વાયનું ફંક્શન વાયમાં આપણે આ રીતે લખીશું ઇન્ટિગ્રેશન -1 to 1 -1 to 1. આ મિત્રો આપણું ફંક્શન થઈ જશે એફ ઓફ વાય એન્ડ ડીએક્સ રિપ્લેસ બાય મિત્રો અહીં ડીએક્સને આપણે રિપ્લેસ કરી નાખશું 3y² dy વડે. સો હિયર વી સબસ્ટિટ્યુટ ધ વેલ્યુ dx બાય 3y² dy પ્લસ i dy. તો હવે મિત્રો આપણું ફંક્શન થઈ ગયું છે ઇન્ટિગ્રેશન -1 to 1 એફ ઓફ વાય 3y² dy પ્લસ i dy. પણ હજી મિત્રો આપણું જે ફંક્શન એફ ઓફ વાય છે એ આપણે હજી લખેલું છે અને મીન્સ આપણે જે મિત્રો આપણને ફંક્શન આપેલા છે એ કઈ રીતના ફંક્શન આપેલા છે મિત્રો આપણે અહીં જોઈ તો એફ ઓફ ઝેડ બરાબર શું લખાશે 4y ક્યારે કે જ્યારે વાય ગ્રેટર ધેન 0 હશે ત્યારે અને 1 ક્યારે લખાશે મિત્રો વાય લેસ ધેન 0 હશે ત્યારે. અને આપણી લિમિટ છે મિત્રો -1 to 1. તો આ મિત્રો -1 to 1 ને આપણે આ રીતે ડિવાઈડ કરી શકીએ છીએ -1 to 0 પ્લસ ઇન્ટિગ્રેશન 0 to 1. તો આ મિત્રો જે લિમિટ થઈ એ કેની વચ્ચે લિમિટ થશે મિત્રો -1 to 0ની વચ્ચે. તો આ કેસમાં મિત્રો આપણા વાય કેવો થશે? લેસ ધેન 0 થશે. કારણ કે અહીંયા આ રીતે લખાશે મિત્રો વાય બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ -1 to 0. તો આપણને કીધું મિત્રો જ્યારે વાય લેસ ધેન 0 હોય
મીન્સ વાયની વેલ્યુ લેસ દેન 0 હોય ત્યારે ફંક્શન એફ ઓફ ઝેડ બરાબર કન્સિડર કરાશે વાય. તો વાય મિત્રો -1 થી 0 વચ્ચે બિલોંગ કરે તો વાય કેવાથી આપણા લેસ દેન 0 થયો તો આપણું ફંક્શન એફ ઓફ વાય થશે 1. અને 0 to 1 મિત્રો ઇન્ટિગ્રેશન કરી ત્યારે વાય બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ 0 to 1. તો આ કેસમાં મિત્રો આપણે કન્ડિશન શું કહે છે વાય ગ્રેટર દેન 0. તો આ કેસમાં મિત્રો આપણા ફંક્શન થશે 4y. મીન્સ વેન વાય બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ 0 to 1 એટ ધેટ ટાઈમ અવર ફંક્શન વાય ઇઝ ધ 4y. So here we divide our limit in two forms, in two parts. તો મિત્રો આપણી લિમિટ છે -1 to 1 અને આપણે ડિવાઈડ કરી છે -1 to 0 ફંક્શન એફ ઓફ વાય ઇન્ટુ 3y² dy પ્લસ i dy પ્લસ 0 to 1 ફંક્શન એફ ઓફ વાય એઝ ઇટ ઇઝ 3y² dy પ્લસ i dy. મિત્રો આપણી જે લિમિટ છે -1 to 1 એને આપણે ડિવાઈડ કરેલ છે -1 to 0 એન્ડ 0 to 1. અગેન મિત્રો આને જોઈન કરવાથી આપણને ઉપરનું સ્ટેપ મળી જશે. તો હવે મિત્રો આપણે જોઈએ છીએ પ્રમાણે -1 to 0. સો y બિલોંગ્સ ટુ -1 to 0. આ કેસમાં મિત્રો આપણું ફંક્શન કોણ થશે જોઈએ આપણે અહીંયા તો કે જ્યારે વાયની વેલ્યુ લેસ દેન 0 હોય ત્યારે ફંક્શન થશે એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1. મીન્સ આપણું ફંક્શન એફ ઓફ વાય થશે મિત્રો 1. અને બીજા કેસમાં મિત્રો વાય ગ્રેટર દેન 0 હશે ત્યારે ફંક્શન હશે 4y. તો મિત્રો આપણે ફંક્શન સબસ્ટિટ્યુટ કરેલ છે. તો આ મિત્રો લિમિટ કઈ છે -1 to 0. તો આ કેસમાં મિત્રો આપણા વાય બિલોંગ કરે છે લિમિટમાં ફોર્મમાં લખી મિત્રો -1 to 0. તો આ કેસમાં મિત્રો આપણું ફંક્શન થશે 1. તો એફ ઓફ વાય બરાબર મિત્રો લખાશે અહીંયા 1. સો 1 ઇન્ટુ 3y² dy પ્લસ i dy એઝ ઇટ ઇઝ. અને આ કેસમાં મિત્રો 0 to 1માં તો આમાં આપણી લિમિટ કઈ હતી મિત્રો વાય બિલોંગ્સ ટુ 0 to 1. તો આપણને ફંક્શનમાં કીધું એ પ્રમાણે મિત્રો વાય ગ્રેટર દેન 0 એટ ધ ટાઈમ ફંક્શન એફ ઓફ વાય ઇઝ ઇક્વલ ટુ 4y. તો આ મિત્રો આપણો વાય કેમાંથી બિલોંગ કરે છે 0 to 1 ની વચ્ચે રેડી. તો વાયની વેલ્યુ ગ્રેટર દેન 0 થશે મિત્રો આ કેસમાં. અહીંયા તો ફંક્શન એફ ઓફ વાય કન્સિડર થશે 4y. તો આ જે મિત્રો લિમિટ છે ઇન્ટિગ્રેશન 0 to 1 એફ ઓફ વાય એમાં મિત્રો 4y બરાબર લખાશે એફ ઓફ વાય બરાબર લખાશે 4y 3y² dy પ્લસ i dy એઝ ઇટ ઇઝ. રિપીટ અગેન મિત્રો ઇન્ટિગ્રેશન -1 to 1 છે એને આપણે ડિવાઈડ કરેલ છે -1 to 0 એન્ડ 0 to 1માં. હવે મિત્રો -1 to 0 છે એમાં આપણું ફંક્શન થશે 1 થશે અને ઇન્ટિગ્રેશન 0 to 1 છે એમાં આપણું ફંક્શન થશે 4y. હવે મિત્રો આપણું ઇન્ટિગ્રેશન અહીં સેપરેટ થઈ ગયું છે. સો યુ કેન ઇઝીલી કેલ્ક્યુલેટ ધીસ ઇન્ટિગ્રેશન્સ. આ મિત્રો ફંક્શનનું ઇન્ટિગ્રેશન કરેલ છે 3y² થશે y³ / 3 પ્લસ i એને 1 થશે y એન્ડ લિમિટ ઇઝ -1 to 0 પ્લસ મિત્રો એ 4y છે અને 3y² પ્લસ i છે બે ટર્મ્સ મલ્ટિપ્લિકેશનમાં છે તો ડાયરેક્ટ આપણે નથી કરી શકતા. તો મિત્રો y છે ને ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે રેડી. 4 કોન્સ્ટન્ટ એક આઉટસાઇડ ઇન્ટિગ્રેશન 0 to 1 સો 3y³ પ્લસ iy ઇન્ટુ dy. Now in next step here we doing the integration of this function. This step as it is here 3 cut. તો મિત્રો અહીંયા વધશે y³ પ્લસ iy and its limit is -1 to 0 પ્લસ 4 as it is. આનું મિત્રો ઇન્ટિગ્રેશન કરી છે આપણે સો 3 into y³ / 3 as it is y⁴/4 પ્લસ i y² / 2 and its limit is 0 to 1. અહીંથી મિત્રો સિમ્પલ સિમ્પ્લિફિકેશન આપેલ છે. યુ કેન ઇઝીલી ડુ ધીસ એઝ યોર સેલ્ફ. આ મિત્રો લિમિટ આપણે સબસ્ટિટ્યુટ કરેલ છે. સો ફર્સ્ટ અપર લિમિટ ઇઝ 0 એન્ડ લોઅર લિમિટ ઇઝ મિત્રો આપણી પાસે ટર્મ છે y³ પ્લસ iy. our term is y³ પ્લસ iy એન્ડ લિમિટ ઇઝ 0 -1 to 0. અપર લિમિટ મિત્રો અપ્લાય કરીએ તો બંને ટર્મ્સમાં y છે તો અપર લિમિટ થઈ જશે આપણી 0. હવે મિત્રો ફોર્મ્યુલાના માઇનસ આવશે રેડી. હવે લોઅર લિમિટ છે મિત્રો -1 સો -1 ક્યુબ થશે મિત્રો -1 પ્લસ iy બટ અવર y ઇઝ -1 સો માઇનસ i. આગળ મિત્રો માઇનસ છે તો માઇનસ થશે +1 પ્લસ i. સો વેલ્યુ ઓફ y³ પ્લસ iy લિમિટ -1 to 0 ઇઝ 1 પ્લસ i. એ રીતે મિત્રો અહીંયા સિમ્પલી આપણે અપર લિમિટ એપ્લાય કરેલ છે તો અપર લિમિટ એપ્લાય કરીએ તો થશે 3/4 પ્લસ i/2 એન્ડ લોઅર લિમિટ ઇઝ ધી 0 સો હોલ ટર્મ ઇઝ ધી 0. So here we just give the simplification. We get the answer 4 plus 3i. So this is the solution of this example. તો મિત્રો આ પ્રકારના એક્ઝામ્પલ્સમાં આપણે ફંક્શનને ઓબ્ઝર્વ કરવાનું રહેશે રેડી. જો આપણને ફંક્શન વાય ફોર્મમાં આપેલું હોય મિત્રો તો આપણે ફરજિયાત આપણા ફંક્શનને વાય ફોર્મમાં કન્વર્ટ કરવાનું રહેશે. જો એક્સમાં આપેલું હોય તો એક્સમાં કન્વર્ટ કરવાનું થશે. ત્યારબાદ મિત્રો આપણને જે લેન્થ આપેલી હશે કંટ્રોલની રેડી. આ મિત્રો આપણી લેન્થ છે કંટ્રોલની એ -1 to -i to 1 plus i છે
એને મિત્રો આપણને જે ફંક્શન આપેલું છે એ પ્રમાણે ડિવાઈડ કરવાના રહેશે. આ મિત્રો આપણે ડિવાઈડ કરીએ છીએ -1 to 0 એન્ડ 0 to 1. તો એ કરવાથી મિત્રો ફર્સ્ટ કેસમાં આપણું ફંક્શન થશે 1 અને બીજા કેસમાં આપણું ફંક્શન થઈ જશે 4y. એન્ડ આફ્ટર દેટ વી હેવ જસ્ટ ગિવન ધી easy simplification, we get the answer. So in this way we can solve this type examples. I hope you understood. Now we see the next one. So in next example, try yourself. મિત્રો આ જ પ્રકારનું એક્ઝામ્પલ છે. ફાઇન્ડ ઇન્ટિગ્રેશન સી ફંક્શન એફ ઓફ જેડ ડીઝેડ વેર ફંક્શન એફ ઓફ જેડ વી હેવ ગિવન વાય સ્ક્વેર એન્ડ 1 માઇનસ વાય વેન વાય ગ્રેટર દેન 1 એન્ડ વાય લેસ દેન 1. તો ધેટ મીન્સ મિત્રો વાયની વેલ્યુ લેસ દેન 1 હશે ત્યારે આપણું ફંક્શન હશે એફ ઓફ વાય ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ વાય અને વાયની વેલ્યુ ગ્રેટર દેન 1 હશે ત્યારે મિત્રો આપણું ફંક્શન કન્સિડર થશે એફ ઓફ વાય ઇઝ ઇક્વલ ટુ વાય સ્ક્વેર. તો ઉપર મિત્રો આપણે જે એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરેલ છે સેમ મેથડમાં અને આપણી મિત્રો લેન્થ આપેલી છે. સો હિયર વી રાઇટ એઝ ધી ઇન્ટિગ્રેશન. પોઈન્ટ આપેલા છે મિત્રો 1 2 1 + 2i. દેટ મીન્સ 1 મીન્સ 102 102 આપણને પોઈન્ટ આપેલા છે 1 2 અને ફંક્શન આપેલું છે મિત્રો આપણને એફ ઓફ એક્સ વાય અને આ લખાશે dx + i dy. હવે મિત્રો આને આપણે વાયમાં કન્વર્ટ કરીએ છીએ તો બરાબર લખાશે ઇન્ટિગ્રેશન વાયની લિમિટ થશે મિત્રો 0 to 2 ફંક્શન એફ ઓફ વાય ઇન્ટુ અહીંયા dx બરાબર લખાશે મિત્રો આપણને જે કંટ્રોલ આપેલું છે x બરાબર y³ સેમ છે. રેડી? તો અગેન લખાશે 3y² dy + i dy. હવે મિત્રો અહીં લિમિટ છે આપણી 0 to 2 અને આપણને ફંક્શન આપેલું છે y ગ્રેટર દેન 1 અને y લેસ દેન 1. તો આને મિત્રો આપણે ડિવાઈડ કરી નાખી. ઇન્ટિગ્રેશન 0 to 1 ફંક્શન ઓફ એફ વાય પ્લસ ઇન્ટિગ્રેશન 1 to 2 ફંક્શન ઓફ એફ વાય. હવે મિત્રો ઓબ્ઝર્વ કરો જોઈએ આ જે આપણી લિમિટ છે 0 to 1 તો એમાં મિત્રો વાય કેની અંદર બિલોંગ કરે છે વાય બિલોંગ્સ ટુ 0 to 1 મીન્સ વાયની વેલ્યુ કેવી થઈ ગઈ મિત્રો 1 કરતાં નાની થશે. તો 1 કરતાં નાની હોય તો આપણું ફંક્શન શું કન્સિડર કરવાનું છે 1 માઇનસ વાય. તો ફર્સ્ટ કેસમાં આપણું ફંક્શન આવશે 1 માઇનસ વાય. બીજા કેસમાં મિત્રો આપણો વાય બિલોંગ કરે છે વાય બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ 1 to 2. તો આ કેસમાં મિત્રો વાયને ઓબ્ઝર્વ કરવો જોઈએ 1 થી 2 ની વચ્ચે. રેડી? મીન્સ વાયની વેલ્યુ કેવી આવશે 1 કરતાં મોટી. તો 1 કરતાં મોટી હોય મિત્રો ત્યારે ફંક્શન કન્સિડર કરવાનું રહેશે y². સો 0 to 2 ડિવાઇડ ઇન form 0 to 1 and 1 to 2 and after that just give the simplification, you get the answer. I hope you complete yourself. So try this example yourself. Now we move on. Now we discuss the most important theorem in 5 marks and name of the theorem is maximum modulus theorem. મિત્રો થિયરમ એકદમ સાવીજી છે અને આ થિયરમ્સનો યુઝ આપણે આગળના એક્ઝામ્પલ્સમાં કરીશું. અને મિત્રો જે થિયરમ છે એ સ્ટેટ અને પ્રૂફ પૂછાય છે 5 માર્કમાં. હાઉ ટુ પ્રૂફ સ્ટેટ એન્ડ પ્રૂવ મેક્સિમમ મોડ્યુલસ થિયરમ. તો મિત્રો તમારે ખાસ સ્ટેટમેન્ટ યાદ રાખવાનું રહેશે અને પ્રૂફ પણ સાવ એકદમ ઇઝી છે અને સ્ટેટમેન્ટ પણ મિત્રો સાવ એકદમ ઇઝી છે. So let's see the statement of the maximum modulus theorem. So what says this theorem? If complex function f of z be analytic. તો મિત્રો સ્ટેટમેન્ટ સાવ એકદમ ઇઝી છે. ઇફ કોમ્પ્લેક્સ ફંક્શન એફ ઓફ જેડ બી એનાલિટિક ફંક્શન હોય. રેડી? એન્ડ ડિફાઇન ઓન ધ કન્ટુર સી અને કેના ઉપર ડિફાઇન થયેલું છે કન્ટુર સી ઉપર. એન્ડ લેન્થ ઓફ ધ કન્ટુર ઇઝ એલ. એઝ વી નો લેન્થ ઓફ ધ કન્ટુર વી ડિફાઇન એઝ ધી કેપિટલ એલ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન a to b મોડ્યુલસ ઓફ dz. તો આ રીતે મિત્રો આપણે કંટ્રોલ લેન્થ ડિફાઇન કરેલ છે અને એના બરાબર લખેલું હતું √5t² + i² dt. તો આપણે ઓલરેડી મેળવેલી છે લેન્થ ઓફ ધી કન્ટુર. અને આગળ શું કહે છે મિત્રો ધ મેક્સિમમ મોડ્યુલસ વેલ્યુ ઓફ ફંક્શન એફ ઓફ જેડ ઇઝ એમ. તો શું કહેવા માગે છે આપણું જે ફંક્શન છે મિત્રો એફ ઓફ જેડ એનો આપણે મિત્રો મોડ્યુલસ કાઢી. રેડી? તો મોડ્યુલસ કાઢી મિત્રો તો હંમેશા કોણ મળશે આપણને એક રિયલ નંબર મળશે. તો એ હંમેશા કેના કરતાં નાનો હશે એમ કરતાં નાનો હશે. સો વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ધીસ? તો આ મિત્રો આપણે મેથેમેટિકલ અહીં લખેલું છે મોડ્યુલસ ઓફ એફ ઓફ જેડ લેસ દેન ઇક્વલ ટુ એમ. ધેટ મીન્સ આનો મિનિંગ શું થશે મિત્રો ફંક્શન એફ ઓફ જેડનો મેક્સિમમ મોડ્યુલસ કેટલો થશે એમ કરતાં કોઈ દિવસ મોટી સંખ્યા મળશે નહીં. તો એને મિત્રો વર્ડમાં આપેલું છે એને આપણે મેથેમેટિકલી આ રીતે લખી શકીએ મોડ્યુલસ ઓફ એફ ઓફ જેડ લેસ દેન ઇક્વલ ટુ એમ. આનો મિત્રો સિમ્પલ મિનિંગ એ થાય છે કે ફંક્શન એફ ઓફ જેડનો આપણે મોડ્યુલસ કાઢી તો હંમેશા કેવો મળશે એમ અથવા એમ કરતાં નાનો. તો ઇનસેસ એમને શું કહેવાશે મિત્રો એમને કહેવાશે મેક્સિમમ મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ જેડ.
then prove that modulus of integration c f of z dz લેસ દેન ઇક્વલ ટુ એમ ઇન્ટુ એલ. તો પ્રૂફ આપણે એ કરવાનું છે મિત્રો, આખું જે ફંક્શન છે ઇન્ટિગ્રેશન સી એફ ઓફ જેડ ડીઝેડ એનો મોડ્યુલસ હંમેશા કેના કરતાં નાનો મળે, તો કે આપણું મેક્સિમમ મોડ્યુલસ છે એ અને કન્ટુર ઓફ લેન્થ એ બંનેનું મલ્ટિપ્લિકેશન કરો એના કરતાં હંમેશા નાનો મળે. તો મિત્રો સ્ટેટમેન્ટ ખાસ યાદ રાખજો અને સ્ટેટમેન્ટનો આપણે એક્ઝામ્પલ્સમાં પણ યુઝ કરીશું. તો સ્ટેટમેન્ટ મિત્રો સાવ એકદમ ઇઝી છે. ઇફ કોમ્પ્લેક્સ ફંક્શન એફ ઓફ જેડ બી એનાલિટિક ફંક્શન defined on the contour C and length of the contour is L and the maximum modulus of function f of z is m, then prove that modulus of integration C f of z dz less than or equal to ml. તો મિત્રો આપણે પ્રૂફ એક કરવાનું છે, modulus of integration C f of z dz less than or equal to ml. મીન્સ આપણી પાસે આ છે મિત્રો મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન સી એફ ઓફ જેડ ડીઝેડ, આપણે લેવાનું છે લેસ ધેન ઇક્વલ ટુ ml. સો ઇન શોર્ટ હિયર વી પ્રૂવ ધીસ રિઝલ્ટ એન્ડ પ્રૂફ ઇઝ વેરી ઇઝી. સો લેટ્સ સી પ્રૂફ. તો મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જે સ્ટેટમેન્ટમાં આપેલું છે એ જ લાઈન આપણે લખીશું, લેટ એફ ઓફ જેડ બી એનાલિટિક ફંક્શન આપણને ઓલરેડી સ્ટેટમેન્ટમાં કીધું છે, તો આપણે અહીં લખેલ છે મિત્રો લેટ ફંક્શન એફ ઓફ જેડ એઝ વી ડિફાઇન યુ પ્લસ આઈવી બી એનાલિટિક ફંક્શન ઓન ધ કન્ટુર સી, જે મિત્રો આપણને ઓલરેડી સ્ટેટમેન્ટમાં આપેલું છે. એન્ડ વી નો પેરામેટ્રિક ઇક્વેશન ઓફ કન્ટુર સી ઇઝ એક્સ બરાબર ફાઈ ઓફ ટી એન્ડ વાય બરાબર સાઈ ઓફ ટી. મિત્રો આપણું કન્ટુર સી છે એના પેરામેટ્રિક ઇક્વેશન શું થશે, એક્સ બરાબર ફાઈ ઓફ ટી થશે અને વાય બરાબર સાઈ ઓફ ટી થશે એઝ વી નો ઓલરેડી. તો એ મિત્રો આપણે જ્યારે લેન્થ ઓફ કન્ટુર જોયું ત્યારે મિત્રો આપણે એની ચર્ચા કરેલી છે. પેરામેટ્રિક ઇક્વેશન ઓફ કન્ટુર સી ડિફાઇન એઝ ધી એક્સ બરાબર ફાઈ ઓફ ટી એન્ડ વાય ઇઝ ઇક્વલ ટુ સાઈ ઓફ ટી. સો એઝ વી નો હાઉ ટુ ડિફાઇન ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય. રેડી, એક્સ પ્લસ આઈ વાય. તો ઝેડ બરાબર લખાશે મિત્રો એક્સ પ્લસ આઈ વાય અને એક્સ બરાબર છે ફાઈ ઓફ ટી. સો એક્સ બરાબર ફાઈ ઓફ ટી પ્લસ વાય બરાબર લખાશે સાઈ ઓફ ટી. સો ઝેડ ઇઝ ઇક્વલ ટુ હિયર વી રાઇટ એઝ ધી ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય. સો નેક્સ્ટ સ્ટેપ ઇઝ ઝેડ બરાબર એક્સ રિપ્લેસ બાય ફાઈ ઓફ ટી એન્ડ વાય રિપ્લેસ બાય સાઈ ઓફ ટી. હવે મિત્રો આનું આપણે ડેરિવેટિવ કરીએ છીએ વિથ રિસ્પેક્ટ ટુ ટી. સો શું લખાશે ડીઝેડ બાય ડીટી બરાબર ફાઈ ઓફ ટીનું થશે ફાઈ ડેશ ટી પ્લસ આઈ સાઈ ડેશ ટી. રેડી, અને મિત્રો બાજુમાં કાંઈ નહીં આવે કારણ કે આપણે વિથ રિસ્પેક્ટ ટુ ટી કરીએ છીએ, તો ફંક્શન ટીનું છે. રેડી, જેમ કે આપણે dx કરીએ છીએ, ફંક્શન એક્સ આપેલું હોય તો એનું મિત્રો આપણે કરીએ તો શું થશે, વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ તો 1 થઈ જાય છે. એ જ રીતે મિત્રો ફંક્શન એફ ઓફ એક્સ આપેલું હોય એનું વિથ રિસ્પેક્ટ ટુ એક્સ કરીએ તો આપણે શું લખીએ છીએ, ફાઈ ડેશ એક્સ લખીએ છીએ. રેડી, તો એ જ રીતે મિત્રો ફંક્શન ફાઈ ઓફ ટી અને સાઈ ઓફ ટી છે એનું ડેરિવેટિવ રિસ્પેક્ટ ટુ ટી કરીએ છીએ, તો આ બાજુ લખાશે ડીઝેડ અપોન ડીટી બરાબર ફાઈ ડેશ ટી પ્લસ આઈ સાઈ ડેશ ટી. આ મિત્રો ઇન શોર્ટ આપણે લેન્થ ઓફ ધી કન્ટુર મેળવી છે, જે આપણે ઓલરેડી મેળવી ચૂક્યા છીએ. રેડી, સો ડીઝેડ બરાબર લખાશે મિત્રો ડીટીને આ બાજુ લઈ આવી તો ફાઈ ડેશ ટી પ્લસ આઈ સાઈ ડેશ ટી ઇન્ટુ ડીટી. બંને બાજુ મિત્રો મોડ્યુલસ લઈ તો મોડ્યુલસ શું લખાશે, મોડ્યુલસ ઓફ ડીઝેડ ઇઝ ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ ધીસ ફાઈ ડેશ ટી પ્લસ આઈ સાઈ ડેશ ટી. તો આપણે મિત્રો ઓલરેડી કન્ટુર મેળવી ચૂક્યા છીએ, તો એ જ આપણે કન્ટુરની લેન્થ મેળવી છે. તો મોડ્યુલસ ઓફ ડીઝેડ બરાબર લખાશે આ છે મિત્રો ફાઈ ડેશ ટી, તો એનો સ્ક્વેર થશે અંડર રૂટ ફાઈ ડેશ ટી હોલ સ્ક્વેર પ્લસ સાઈ ડેશ ટી સ્ક્વેર. સો સાઈ ડેશ ટી સ્ક્વેર ઇન્ટુ મોડ્યુલસ ઓફ ધી ડીટી. એન્ડ એઝ વી નો લેન્થ ઓફ ધી કન્ટુર ઇઝ ડિફાઇન એઝ ધી કેપિટલ એલ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન સી મોડ્યુલસ ઓફ ધી ડીઝેડ. અને એના બરાબર લખાશે ઇન્ટિગ્રેશન સી અંડર રૂટ ફાઈ ડેશ ટી સ્ક્વેર પ્લસ સાઈ ડેશ ટી સ્ક્વેર ઇન્ટુ ડીટી. તો આપણે જાણીએ છીએ પ્રમાણે મિત્રો લેન્થ ઓફ ધ કન્ટુર થશે કેપિટલ એલ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન સી મોડ્યુલસ ઓફ ધી ડીઝેડ બરાબર ઇન્ટિગ્રેશન સી ડીઝેડ બરાબર લખાશે અંડર રૂટ ફાઈ ડેશ ટી સ્ક્વેર પ્લસ સાઈ ડેશ ટી સ્ક્વેર ઇન્ટુ મોડ્યુલસ ઓફ ધી ડીટી. એન્ડ ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 1. Or you can also just directly write down here we know that the length of the contour is L is equal to integration C modulus of the dz. So now we see the next step. We have also say we have m is maximum modulus of function f of z. મિત્રો આપણને બીજું સ્ટેટમેન્ટમાં કીધું છે આપણા m છે એ ફંક્શન f of z નો મેક્સિમમ મોડ્યુલસ છે, તો એને મિત્રો કઈ રીતે લખાશે, મોડ્યુલસ ઓફ f of z લેસ ધેન ઇક્વલ ટુ m. એવરી z બિલોંગ્સ ટુ c. મીન્સ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ નંબરમાંથી મિત્રો આપણે કોઈ પણ નંબરનો મોડ્યુલસ કાઢી હંમેશા કેવો થશે, અને આપણા ફંક્શનનો મોડ્યુલસ કાઢી હંમેશા એમ કરતાં નાનો રહેશે. ધેટ મીન્સ એમ ઇઝ મેક્સિમમ મોડ્યુલસ ઓફ ધ ફંક્શન એફ ઓફ ઝેડ. સો વી રાઇટ એઝ ધી
modulus f of z less than or equal to m. This is called the equation number 2. હવે મિત્રો આપણે પ્રૂફ એ કરવાનું છે મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c f of z dz લેસ દેન ઓર ઇક્વલ ટુ ml. તો મિત્રો આ આપણી પાસે છે રેડી. તો અહીંથી આપણે શરૂઆત કરીશું. સો વી નો દેટ ધીસ સ્ટેટમેન્ટ મિત્રો શરૂઆત જ આપણે યુનિટની એક થિયરમથી કરેલી હતી, એક રિઝલ્ટથી કરેલી હતું, જે આપણું રિઝલ્ટ હતું મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c f of z dz લેસ દેન ઓર ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ f of z ઇન્ટુ મોડ્યુલસ ઓફ ધી dz. આ મિત્રો આપણે યુનિટની શરૂઆતમાં જ આ રિઝલ્ટ આપણે પ્રૂફ કરી ચૂક્યા છીએ. તો એ રિઝલ્ટનો મિત્રો આપણે યુઝ કરી છીએ મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c f of z dz લેસ દેન ઓર ઇક્વલ ટુ કેના બરાબર લેસ દેન થશે મિત્રો ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ dz ઇન્ટુ મોડ્યુલસ ઓફ f of z ઇન્ટુ મોડ્યુલસ ઓફ ધી dz. So left hand side as it is modulus of integration c f of z dz less than or equal to. હવે મિત્રો આપણે ઉપર જાણીએ છીએ પ્રમાણે મોડ્યુલસ ઓફ f of z એની વેલ્યુ થશે મિત્રો લેસ દેન ઇક્વલ ટુ એમ. આપણે ઓલરેડી મેળવેલી છે ફ્રોમ ઇક્વેશન નંબર 2. આ મિત્રો આ પ્રમાણે લખાશે નેક્સ્ટ સ્ટેપ લેસ દેન ઓર ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ dz એઝ ઇટ ઇઝ મિત્રો, અને આની વેલ્યુ લખાશે મિત્રો એમ. સો અહીંયા લખાશે એમ. તો આના કરતાં લેસ દેન ઇક્વલ લખાશે મિત્રો ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ dz, અને આની વેલ્યુ મિત્રો એમ છે જે આપણે ઓલરેડી ઉપર મેળવી છે ફ્રોમ ઇક્વેશન નંબર 2. હિયર વી રાઇટ એઝ ધી ફ્રોમ ઇક્વેશન નંબર 2. સો લેસ દેન ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ dz એઝ ઇટ ઇઝ into m from equation number 2. Here we substitute the value of function modulus of the f of z. તો મિત્રો આપણું નેક્સ્ટ સ્ટેપ એ થશે મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c f of z dz લેસ દેન ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન c f મોડ્યુલસ ઓફ f of z રિપ્લેસ બાય m ફ્રોમ ઇક્વેશન 2 ઇન્ટુ મોડ્યુલસ ઓફ ધી dz. હવે મિત્રો આપણે ઇક્વેશન 1 માં તો જાણીએ છીએ l બરાબર હું લખી છે we have in equation 1 l is equal to integration c modulus of the dz. we already obtained in equation number 1. તો l બરાબર શું છે મિત્રો ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ ધી dz. તો ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ dz બરાબર લખાશે l. તો હા મિત્રો સબસ્ટિટ્યુટ કરી દેશું આપણે. સો m as it is why here we take outside because our m is the constant. હવે મિત્રો ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ ધી dz એના બરાબર લખાશે l as we know. સો ફ્રોમ ઇક્વેશન નંબર 1 or by equation number 1. તો મિત્રો આપણે કાંઈ કરેલ નથી, અહીં બે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલી છે રેડી. મોડ્યુલસ ઓફ ધી f of z લેસ દેન ઇક્વલ ટુ m અને ઇન્ટિગ્રેશન c મોડ્યુલસ ઓફ dz બરાબર l. સો ફાઇનલી વી ગેટ અવર રિઝલ્ટ મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c f of z dz લેસ દેન ઇક્વલ ટુ m as it is and value of this is the l. So in modulus of integration c f of z dz less than or equal to ml. Hence our result is the proof. તો મિત્રો પ્રૂફ એકદમ સાવ ઇઝી છે. લેટ અસ રિકોલ ઓવર મોર ટાઈમ્સ. મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ આપણે લખેલું છે ફંક્શન એફ ઓફ ઝેડ એનાલિટિક ફંક્શન છે જે આપણે ઓલરેડી સ્ટેટમેન્ટમાં કીધું છે ઓન ધ કન્ટુર સી. એઝ વી નો પેરામેટ્રિક ઇક્વેશન ઓફ કન્ટુર સી એક્સ બરાબર 5 અને વાય બરાબર 5. તો ઝેડ બરાબર આપણે લખીએ છીએ મિત્રો એક્સ પ્લસ આઈ વાય. તો એક્સ બરાબર લખાશે 5 અને વાય બરાબર લખાશે 5. ત્યારબાદ મિત્રો આપણે એનું ડેરિવેટિવ કરેલ છે તો જેનાથી આપણને ડીઝેડની વેલ્યુ મળેલ છે 5t પ્લસ આઈ સાઈ dt ઇન્ટુ dt. ત્યારબાદ બંને બાજુ મિત્રો મોડ્યુલસ લીધા છે આપણે. સો મોડ્યુલસ ઓફ ફંક્શન this is the under root 5t whole square plus side t whole square and modulus of dt is the modulus of the dt. And as we know length of the contour we define as the capital L is equal to integration c modulus of the dz. આ મિત્રો વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાની જરૂર છે નહીં તો પણ ચાલશે રેડી. આપણે કારણ કે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ છીએ ઇન્ટિગ્રેશન c dz is equal to L or you can directly write down we know that length of the contour is L is equal to integration c modulus of the dz and this is called the equation number 1. મિત્રો આપણને સ્ટેટમેન્ટમાં કીધું છે લાઇનનો આપણે યુઝ કરીશું વી હેવ એમ ઇઝ ધ મેક્સિમમ મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ ઝેડ. તો એને લખાશે મિત્રો મોડ્યુલસ ઓફ એફ ઓફ ઝેડ લેસ દેન ઇક્વલ ટુ એમ. ધીસ કોલ ધ ઇક્વેશન નંબર 2. હવે મિત્રો આપણે ફર્સ્ટ રિઝલ્ટનો અહીં યુઝ કરેલ છે આખા ફંક્શનનો મોડ્યુલસ હંમેશા કેના કરતાં નાનો થશે તો કે ફંક્શનના મોડ્યુલસ કરતાં નાનો થશે. સો હિયર વી યુઝ અવર રિઝલ્ટ and here we substitute the value function modulus of f of z is nothing but the m. Ready? And after that we substitute the value integration c modulus of dz is nothing but the L. So m into L. Hence our result is the proof.
So finally we have proved modulus of integration c f of z dz less than or equal to ml. તો મિત્રો આ સ્ટેટમેન્ટ ખાસ યાદ રાખજો. આ સ્ટેટમેન્ટનો આપણે યુઝ કરીને આગળના એક્ઝામ્પલ્સ પ્રૂવ કરીશું. So this is the maximum modulus theorem. Now we discuss its related examples. What are the examples? Prove that modulus of integration c, our function, is 1 upon z square minus 1 dz less than or equal to pi by 3, where c is arc of circle and modulus of z is equal to 2 in the first quadrant. તો મિત્રો તમે જોઈ શકો છો આપણને જે ફોર્મ આપેલું છે, કયું ફોર્મ આપેલું છે? મેક્સિમમ મોડ્યુલસ થિયરમનું ફોર્મ આપેલું છે. મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ ઝેડ ડીઝેડ લેસ દેન ઇક્વલ ટુ એમએલ આપણે જાણીએ છીએ. તો આ સ્ટેટમેન્ટનો મિત્રો આપણે યુઝ કરીશું. આપણે આગળ હવે સ્ટેટમેન્ટ છે મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ ઝેડ ડીઝેડ હંમેશા કેના કરતાં મિત્રો નાનું થશે? એમ ઇન્ટુ એલ કરતાં. તો આ રિઝલ્ટ મિત્રો આપણે પ્રૂફ કરવાનું છે. આને લેસ દેન ઇક્વલ બતાવવાનું છે મિત્રો પાઈ બાય 3. તો ધેટ મીન્સ આપણે ફાઇન્ડ કરવાનું રહેશે મિત્રો એમ અને એલ ફાઇન્ડ કરવાના રહેશે. જો આપણને એમ અને એલ મળી ગયા એટલે મિત્રો આપણને ઓટોમેટિકલી રિઝલ્ટ પ્રૂફ થઈ જશે. સો વી યુઝ અવર મેક્સિમમ મોડ્યુલસ થિયરમ ડાયરેક્ટલી. So now we find the m and l, and m is known as the maximum modulus and l is known as the length of the contour. So here we find the maximum value m and here we find the length of the contour. હવે મિત્રો લેન્થ ઓફ ધી કંટ્રોર ફાઇન્ડ કરવી છે તો કેના ઉપરથી મળશે? આપણને કંટ્રોર ઉપરથી મળશે. અને આપણને ક્વેશ્ચનમાં જે કંટ્રોર આપેલું છે એ કેનો પાર્ટ છે મિત્રો? વેર સી મીન્સ અવર કંટુર ઇઝ આર્ક ઓફ ધી સર્કલ. તો મિત્રો આપણું કંટુર છે એ કોણ છે? સર્કલની આર્ક છે. રેડી? અને જે આર્ક છે મિત્રો એ કોણ છે આપણી? અને આપણું સર્કલ આપેલું છે મોડ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઇન ધી ફર્સ્ટ ક્વાડ્રન્ટ. તો મિત્રો આપણે આ સમજીએ અહીંયા. સો નાવ વી સી મોડ્યુલસ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 2. સો ઝેડ કેન બી રિપ્લેસ એઝ ધી એક્સ પ્લસ આઈ વાય ઇઝ ઇક્વલ ટુ 2. તો આનો મિત્રો મોડ્યુલસ શું થશે આપણે જાણીએ છીએ પ્રમાણે એક્સ અંડર રૂટ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2. તો આને બંને બાજુ મિત્રો આપણે સ્ક્વેર કરીએ તો શું થશે? એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર 4. તો આ તો મિત્રો કોણ થઈ ગયું? આપણું સર્કલનું ઇક્વેશન થઈ ગયું, સ્ટાન્ડર્ડ ઇક્વેશન છે. રેડી? આને આપણે કમ્પેર કરાવી એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. તો મિત્રો આપણે રેડિયસ થશે આર બરાબર 2, હુઝ સેન્ટર ઇઝ ધી 0 0. મીન્સ આપણું જે સર્કલ આપેલું છે મિત્રો એનું રેડિયસ 2 છે અને એનું સેન્ટર છે ઓરિજિન 0 0. તો મિત્રો ઝેડ બરાબર 2 છે એ સર્કલનું ઇક્વેશન બતાવે છે. તો ખાસ યાદ રાખજો મોડ્યુલસ ઓફ ઝેડ ગિવન ધી ઇક્વેશન ઓફ ધી સર્કલ હુઝ રેડિયસ ઇઝ 2. હવે મિત્રો આને આપણે ડ્રો કરીએ. રેડિયસ છે મિત્રો 2. તો આ પોઈન્ટ હશે મિત્રો 2 0. આ પોઈન્ટ હશે મિત્રો 0 2 આપણું. આ પોઈન્ટ હશે મિત્રો -2 0 અને આ પોઈન્ટ હશે આપણું 0 -2. કારણ કે આપણી રેડિયસ છે 2. તો આ ડિસ્ટન્સ હશે 2 અને ધીસ ઇઝ અવર ઓરિજિન. રેડી? હવે મિત્રો આપણને જે કંટ્રોર આપેલું છે એ કોણ આપેલું છે? સર્કલની આર્ક આપેલી છે. અને સર્કલની આર્ક છે પણ કયા ક્વાડ્રન્ટની? ફર્સ્ટ ક્વાડ્રન્ટની આપેલી છે. તો આપણું આ ફર્સ્ટ ક્વાડ્રન્ટ છે મિત્રો, આ આપણી આર્ક થશે. આ જે સર્કલનો પાર્ટ છે મિત્રો જે હાઇલાઇટ કરેલ છે આપણા સર્કલની આર્ક થશે. એ તમે જોઈ શકો છો. આ આર્ક છે મીન્સ આપણે મિત્રો લેન્થ ઓફ કંટ્રોર ફાઇન્ડ કરીએ છીએ. તો આપણું કંટ્રોર આ છે તો આની લેન્થ મિત્રો ફાઇન્ડ કરવાની છે. તો આની લેન્થ ફાઇન્ડ કરવી છે મિત્રો. તો આ કોણ થયું? આર્ક થઈ સર્કલની. તો મિત્રો ખાસ યાદ રાખજો સર્કલની આર્ક કેવી રીતે મેળવવામાં આવે છે. તો આટલી મિત્રો તમને ખબર પડી કે આ થશે સર્કલની આર્ક અને આ થશે મિત્રો એંગલ. આ મિત્રો એંગલ કેટલો થશે? પાઈ બાય 2 થશે. રેડી? સો ધીસ ઇઝ ધી એંગલ. ફોર્મ્યુલા ઇઝ ટુ ફાઇન્ડ ધી આર્ક લેન્થ ઇઝ ઇક્વલ ટુ એંગલ ઇઝ ઇક્વલ ટુ મિત્રો ફોર્મ્યુલા છે એંગલ બરાબર એંગલ ઇઝ ઇક્વલ ટુ હિયર વી રાઇટ સો યુ બેટર અન્ડરસ્ટેન્ડ ધીસ ઇઝ ધ અવર સર્કલ વિથ ધ રેડિયસ 2. આ મિત્રો આપણી આર્ક છે અને રેડિયસ 2 છે મિત્રો અને આ એંગલ છે આપણો પાઈ બાય 2. ધીસ ઇઝ અવર કંટુર સી. સો મિત્રો એ ફોર્મ્યુલા લખું છું એંગલ ઇઝ ઇક્વલ ટુ arc length upon radius. તો આ મિત્રો એંગલ, આર્ક લેન્થ અને રેડિયસ વચ્ચેનો રિલેશન છે. મીન્સ કોઈ પણ સર્કલને મિત્રો તમારે ખાસ યાદ રાખજો ઇન જનરલી આર્ક લેન્થ ફાઇન્ડ કરવી હોય તો ફોર્મ્યુલા આ છે એંગલ ઇઝ ઇક્વલ ટુ આર્ક લેન્થ અપોન રેડિયસ. આ ફોર્મ્યુલાની મદદથી મિત્રો તમે આર્ક લેન્થ ફાઇન્ડ કરી શકો છો.
તો મિત્રો આર્ક લેન્થ ફાઇન્ડ કરવી છે, તો આર્ક લેન્થ બરાબર શું થશે? આર્ક લેન્થ બરાબર એંગલ ઇન્ટુ રેડિયસ, એંગલ ઇન્ટુ રેડિયસ, રેડી, એંગલ ઇન્ટુ રેડિયસ. તો આર્ક લેન્થ ઇઝ ઇક્વલ ટુ એંગલ મિત્રો કેટલો છે? π/2 અને રેડિયસ કેટલી છે મિત્રો? 2. તો આર્ક લેન્થ થશે 2 2 કટ પાઈ. તો આ મિત્રો આપણી આર્ક લેન્થ હતી, અને આર્ક લેન્થ કોણ છે મિત્રો? આપણી લેન્થ ઓફ ધી કંટ્રોર છે, રેડી, અથવા તો લેન્થ ઓફ કંટ્રોર કયો કે આર્ક લેન્થ કયો, બંને સેમ જ છે, કારણ કે આપણને જે કંટ્રોર આપેલું છે કોણ છે મિત્રો? સર્કલની આર્ક લેન્થ છે. તો આપણે આર્ક લેન્થ ફાઇન્ડ કરવી છે, ધેટ મીન્સ આપણે શું ફાઇન્ડ કર્યું? લેન્થ ઓફ ધી કંટુર. તો લેન્થ ઓફ ધી કંટુર એટલે કોણ થયું મિત્રો? આર્ક લેન્થ ઓફ ધી સર્કલ, અને કેટલી મળશે આપણને? પાઈ. તો આ રીતે મિત્રો આપણે સર્કલની આર્ક લેન્થ ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓર અધર સેન્સમાં આપણા કંટ્રોરની લેન્થ છે મિત્રો પાઈ, મીન્સ આપણને એલ મળી ગયા છે, એલ બરાબર થશે મિત્રો પાઈ. તો આ સૂત્ર મિત્રો ખાસ યાદ રાખજો, એંગલ બરાબર આર્ક લેન્થ અપોન રેડિયસ. તો આ રીતે મિત્રો આપણે સર્કલની આપણું જે કંટ્રોર આપેલી છે એની લેન્થ ફાઇન્ડ કરીશું. નાવી સીધી સોલ્યુશન. તો મિત્રો સોલ્યુશન જોઈ તે પહેલાં અહીંયા નોટ લખેલી છે જે તમને ઓલરેડી એક્સપ્લેન કરેલી છે. ફોર્મ્યુલા એંગલ ઇઝ ઇક્વલ ટુ આર્ક લેન્થ અપોન રેડિયસ. તો આ મિત્રો નોટ ખાસ યાદ રાખજો, ફોર્મ્યુલા એંગલ બરાબર આર્ક લેન્થ અપોન રેડિયસ થશે. તો રેડિયસ અહીં મલ્ટીપ્લાય થશે એટલે આપણને મળી જશે આર્ક લેન્થ. તો આર્ક લેન્થનું મિત્રો સૂત્ર બનશે આર્ક લેન્થ બરાબર એંગલ ઇન્ટુ રેડિયસ. બીજું મિત્રો આપણે મેક્સિમમ મોડ્યુલસ ફાઇન્ડ કરવા માટે જે જરૂર પડશે એ આ પડશે મિત્રો, બે કોમ્પ્લેક્સ નંબર આપેલા હોય Z1 અને Z2, રેડી, એ બંનેનું એડિશન કરી અને ત્યારબાદ એનો મોડ્યુલસ આપણે ફાઇન્ડ કરી. હંમેશા કેના કરતાં નાનો થશે? તો કે બંને જે નંબર છે એનો સેપરેટ મોડ્યુલસ ફાઇન્ડ કરી લ્યો અને ત્યારબાદ એનું એડિશન કરો તો એ હંમેશા નાનો થશે. તો ઇન શોર્ટ, મોડ્યુલસ ઓફ Z1 પ્લસ Z2 ઇઝ ઓલવેઝ લેસ ધેન ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ Z1 પ્લસ મોડ્યુલસ ઓફ ધી Z2. તો આ મિત્રો ખાસ યાદ રાખજો, જ્યારે બે કોમ્પ્લેક્સ નંબરોનું એડિશન હોય એનું મોડ્યુલસ ફાઇન્ડ કરી હંમેશા કેનો કરતાં નાનો થશે? મોડ્યુલસ ઓફ Z1 પ્લસ મોડ્યુલસ ઓફ ધી Z2. અને મિત્રો માઇનસમાં ઊંધું થઈ જશે, મીન્સ મોડ્યુલસ ઓફ Z1 માઇનસ મોડ્યુલસ ઓફ Z2 કરો એ થઈ જશે ગ્રેટર ધેન ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ Z1 માઇનસ મોડ્યુલસ ઓફ ધી Z2. તો આ બે ઇનઇક્વાલિટી મિત્રો ખાસ યાદ રાખજો, મોડ્યુલસ ઓફ Z1 પ્લસ Z2 લેસ ધેન ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ Z1 પ્લસ મોડ્યુલસ ઓફ Z2 and modulus of Z1 minus Z2 greater than or equal to modulus of Z1 minus modulus of the Z2. So here we use this inequality in our examples. So let's see solution. I think આપણું solution start થાય છે. We have L is the length of the contour and M is the maximum modulus of function f of z. So as we know by maximum modulus theorem, તો મિત્રો આપણું maximum modulus theorem આપણે એપ્લાય કરેલ છે. શું લખાશે? મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન સી એફ ઓફ જેડ ડીઝેડ લેસ ધેન ઇક્વલ ટુ ml. હવે મિત્રો આપણા કેસમાં ફંક્શન આપેલું છે આપણને 1/z² - 1. તો હું લખાશે મિત્રો મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન સી ફંક્શન એફ ઓફ જેડ ઇઝ 1/z² - 1 ઇન્ટુ ડીઝેડ લેસ ધેન ઇક્વલ ટુ ml. આને કહી દે મિત્રો ઇક્વેશન નંબર 1. તો મિત્રો આને લેસ ધેન ઇક્વલ આપણે π/3 પ્રૂફ કરવાનું છે. તો ફાઇન્ડ કોણ કરવાનું રહેશે? એમ અને એલ ફાઇન્ડ કરવાના છે. એમ અને એલ મિત્રો આપણને મળી જાય અને આપણે ઇક્વેશન 1માં સબસ્ટિટ્યુટ કરી દઈશું. તો હમણાં મિત્રો આપણે એલ ઓલરેડી મેળવ્યા છે, એ જ મેથડથી આપણે એલ મેળવીશું. અહીં મોડ્યુલસ z બરાબર 2, રેડી. તો મોડ્યુલસ ઓફ z કેન બી રિટન એઝ ધી મોડ્યુલસ ઓફ x પ્લસ iy ઇઝ ઇક્વલ ટુ 2. સો x² પ્લસ y² બરાબર 4. તો r બરાબર થઈ જશે મિત્રો 2. તો રેડિયસ મળી ગઈ છે આપણને. તો લેન્થ ઓફ આર્ક ઓર ઓલ્સો નોન એઝ ધી c ઇઝ ધ આર્ક ઓફ સર્કલ ઇઝ ઇક્વલ ટુ એંગલ ઇન્ટુ રેડિયસ. સો π/2 ઇન્ટુ 2 ઇઝ ગેટ ધી પાઈ. તો મિત્રો તમે સર્કલ પણ ડ્રો કરી શકો છો, આપણે ડ્રો કરેલું એ જ રીતે 2 0 0 2 -2 0 and 0 -2. This is the arc length, this is the arc length, this is the angle and this is the radius 2. તો લેન્થ ઓફ આર્ક એ કોણ છે મિત્રો? આપણી લેન્થ ઓફ ધી કંટ્રોર છે. તો એલ બરાબર આપણને મળશે પાય. તો એલની વેલ્યુ મિત્રો આપણને મળી ગઈ છે પાય. હવે એમ ફાઇન્ડ કરવાના છે. તો એમ બરાબર તો આપણે મિત્રો જાણીએ છીએ. એમ બરાબર હું લખીએ છીએ ફંક્શન ઓફ મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ જેડ લેસ ધેન ઇક્વલ ટુ એમ. તો આ મિત્રો ફોર્મ આપણે લઈ આવવાનું છે. તો આપણું ફંક્શન છે મિત્રો 1/z. તો આપણે આ ફોર્મ લઈ આવવાનું છે મોડ્યુલસ ઓફ 1/z² - 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ એમ. તો આ ફોર્મ લઈ આવી મિત્રો, તો એને લેસ ધેન ઇક્વલ ટુ એમ લખાશે, રેડી. તો આવું ફોર્મ લઈ આવવાનું છે 1/z² - 1. તો કેવી રીતે મળશે જોઈ મિત્રો. આપણી પાસે મિત્રો મોડ્યુલસ ઓફ z બરાબર 2 છે અને આપણે લઈ આવવાના છે આ મિત્રો 1/z² - 1 લેસ ધેન ઇક્વલ એમ.
મિત્રો આ કોમન મેથડ રહેશે બધામાં, એટલે ખાસ ધ્યાન રાખજો કેવી રીતે આપણે મિત્રો ફંક્શન બનાવવાનું છે. તો દરેક વખતે મિત્રો આપણે કઈ રીતે ફંક્શન બનાવવું એ ફંક્શન ઉપર ડિપેન્ડ રહેશે. અહીંયા આપણું ફંક્શન છે 1/z² - 1. તો આ ફોર્મ મિત્રો આપણે બનાવવાનું છે અને આપણી પાસે અત્યારે મોડ z બરાબર 2 છે. તો હવે મિત્રો અહીં z² જોઈએ છે. રેડી, એક એક પાર્ટ આપણે મિત્રો આમાં એડ કરતા જઈશું. ફર્સ્ટ ઓફ ઓલ મોડ z બરાબર 2 છે તો આપણે z² જોઈએ છે. રેડી, તો બંને બાજુ આપણે સ્ક્વેર કરેલ છે અહીંયા. તો મોડ્યુલસ ઓફ z² બરાબર 4 થશે. હવે મિત્રો શું જોઈએ, z² - 1 જોઈએ, તો બંને બાજુ આપણે 1 સબસ્ટ્રેક્ટ કરેલા છે. રેડી, સો મોડ્યુલસ ઓફ z² - 1 આ બાજુ મિત્રો 4 - 1 થઈ જશે 3. એટલું મિત્રો મળી ગયું આપણને. હવે આપણે કોણ જોઈએ છે, આ મિત્રો જે આપણને મળ્યા છે મોડ્યુલસ ઓફ z² ઇન્ટુ મોડ્યુલસ ઓફ 1 મળેલા છે અને આપણે જોઈએ છે વોલ મોડ્યુલસ. રેડી, તો વોલ મોડ્યુલસ જોઈએ છે મિત્રો, તો હમણાં આપણે ઇનઇક્વાલિટી જોઈએ પ્રમાણે અહીંયા જે મિત્રો આપણો મોડ્યુલસ છે કોણ છે, મોડ્યુલસ ઓફ z² માઇનસ મોડ્યુલસ ઓફ 1 લખો કે ખાલી 1 લખો બંને સેમ છે. અહીંયા મિત્રો લખું છું મોડ્યુલસ ઓફ z² - 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ, હમણાં આપણે જોઈએ પ્રમાણે મિત્રો મોડ્યુલસ ઓફ z² માઇનસ મોડ્યુલસ ઓફ 1 અને આના ગ્રેટર ધેન ઇક્વલ ટુ મિત્રો થઈ જશે અને આનો આન્સર છે મિત્રો આપણી પાસે 3. રેડી, તો આના બરાબર છે 3. તો ફાઇનલી મિત્રો કઈ ઇનઇક્વાલિટી બનશે, મોડ્યુલસ ઓફ z² - 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3, ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3. તો આપણે ઇનઇક્વાલિટી મિત્રો યુઝ કરેલી છે. રેડી, અહીં આગળના સ્ટેપમાં લખાશે મોડ્યુલસ ઓફ z² - 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ ધીસ મોડ્યુલસ ઓફ z² માઇનસ મોડ્યુલસ ઓફ 1 બરાબર 3. સો મોડ્યુલસ ઓફ z² - 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ મોડ્યુલસ ઓફ z² માઇનસ, હવે મિત્રો 1નો મોડ્યુલસ 1 જ થવાનો છે. રેડી, એટલે તમે લખો તો ભલે અને ન લખો તો પણ ચાલશે, ઇઝ ઇક્વલ ટુ 3. તો ફાઇનલ સ્ટેપ લખાશે મોડ્યુલસ ઓફ z² - 1 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3. હવે મિત્રો આપણે આ જોઈએ છે 1 મોડ્યુલસ ઓફ z² - 1 જોઈએ છે. રેડી, લેસ ધેન ઇક્વલ ટુ. તો બંને બાજુ મિત્રો આપણે ઇન્વર્સ મીન્સ ઇન્વર્સ લઈએ તો શું થશે, 1/z² - 1 થઈ જશે. આપણે જાણીએ છીએ પ્રમાણે બંને બાજુ મિત્રો ઇન્વર્સ લઈએ ત્યારે શું થઈ જશે, સાઇન ચેન્જ થઈ જશે, ગ્રેટર ધેન ઇક્વલ થઈ જશે, લેસ ધેન ઓર ઇક્વલ ટુ, અને આ બાજુ થઈ જશે 1/3. તો હવે મિત્રો આપણે ફોર્મ સાથે કમ્પેર કરાવી 1 મોડ્યુલસ ઓફ z² - 1 લેસ ધેન ઇક્વલ ટુ 1/3. આ તો મિત્રો આપણું ફંક્શન થઈ ગયું f ઓફ z. સો મોડ્યુલસ ઓફ ફંક્શન f ઓફ z લેસ ધેન ઇક્વલ ટુ 1/3. તો આના બરાબર કોણ થશે મિત્રો, m થશે. તો આપણી એમની વેલ્યુ કઈ મળી મિત્રો 1/3. આપણું ફોર્મ છે મોડ્યુલસ ઓફ f ઓફ z લેસ ધેન ઓર ઇક્વલ ટુ m. તો અહીંયા મિત્રો આપણને વેલ્યુ મળી છે 1/3. તો m બરાબર થશે 1/3. તો ટૂંકમાં મિત્રો આપણું જે ફંક્શન હતું એ ફંક્શન આપણે બનાવેલું છે. લેટ અસ રિકોલ વન મોર ટાઈમ્સ. આપણી પાસે મિત્રો મોડ z બરાબર 2 છે, તો બંને બાજુ સ્ક્વેર કર્યા છે. એટલે ત્યારબાદ આપણે 1 સબટ્રેક્ટ કરેલા છે. 1 સબટ્રેક્ટ કરીને આપણે ઇનઇક્વાલિટી એપ્લાય કરેલી છે. અહીં ઇનઇક્વાલિટી એપ્લાય કર્યા બાદ મિત્રો આપણે ફંક્શન જોઈએ છે 1 મોડ્યુલસ ઓફ z² - 1. તો બંને બાજુ આપણે ઇન્વર્સ લીધા છે. સો 1/z² - 1 લખાશે અને લેસ ધેન 1/3 થઈ જશે. તો અહીં મિત્રો આપણું ફંક્શન રેડી થઈ ગયું. આ તો આપણું ફંક્શન છે f ઓફ z. સો મોડ્યુલસ ઓફ f ઓફ z લેસ ધેન ઇક્વલ ટુ 1/3. મીન્સ આપણું જે ફંક્શન છે મિત્રો f ઓફ z એનો મેક્સિમમ મોડ્યુલસ કેટલો થશે, 1/3. એના કરતાં કોઈ દિવસ મોટો થશે નહીં. તો આપણો મેક્સિમમ મોડ્યુલસ હશે 1/3. તો મેક્સિમમ મોડ્યુલસને તો આપણે મિત્રો એમ કહીએ છીએ. રેડી, સો એમ બરાબર મળી ગયા છે આપણને 1/3. તો આપણને એમ અને એલ બંને મળી ગયા છે મિત્રો. તો એને ઇક્વેશન 1માં સબસ્ટિટ્યુટ કરી દઈશું. આપણું ઇક્વેશન નંબર 1 આ છે. રેડી, તો આમાં એમ અને એલ સબસ્ટિટ્યુટ કરી દઈએ. સો ફ્રોમ ઇક્વેશન 1 લેસ ધેન ઇક્વલ ટુ ml. તો એમ મળ્યા મિત્રો આપણને 1/3 અને એલ આપણે મળ્યા છે પાઈ. સો ફાઇનલ આન્સર ઇઝ ધી π/3. સો ધેટ મીન્સ મોડ્યુલસ ઓફ ઇન્ટિગ્રેશન c 1/z² - 1 dz લેસ ધેન ઓર ઇક્વલ ટુ π/3. સો ધીસ ઇઝ ધ મેથડ ટુ પ્રૂવ ધીસ ટાઈપ રિઝલ્ટ. તો મિત્રો આ આપણી મેથડ છે આ રીતના એક્ઝામ્પલને પ્રૂવ કરવાની છે. તો આ એક્ઝામ્પલ્સમાં મિત્રો આપણે યુઝ કરેલ છે મેક્સિમમ મોડ્યુલસ થિયરમ. તો આ પ્રકારના એક્ઝામ્પલ્સ મિત્રો આપણે મેક્સિમમ મોડ્યુલસ થિયરમનો યુઝ કરીને ઇઝીલી આપણે પ્રૂવ કરી શકીએ છીએ. તો આમાં મિત્રો આપણે એમ અને એલની વેલ્યુ ફાઇન્ડ કરેલ છે. તો એમ મિત્રો આપણને ફંક્શનને અરેન્જ કરવાથી મળી જશે અને જ્યારે એલ આપણને કંટ્રોલ ઉપરથી મળી જશે, જે આપણને ઓલરેડી ક્વેશ્ચનમાં આપેલ હશે. રેડી, તો એની મદદથી આપણને મિત્રો કંટ્રોલ મળી જશે, લેન્થ ઓફ ધી કંટુર. And we substitute this value in our equation, we get the answer. So now today we stop here. In next lecture we will discuss more example of this method. Thank you. Have a good all of you.